કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ, જોતા જ ખાવાનું મન થઈ જાય અને લારી પર મળે તેવું ગરમા ગરમ ખીચુની રેસીપી. આ ખીચું આજે આપણે વાટકીના પરફેક્ટ માપથી બનાવીશું, જેથી કોઈ પણ વ્યક્તિ એકદમ આસાનીથી આ ખીચું બનાવી શકે. તો બનાવવામાં એકદમ સરળ એવું આ ખીચું ચાલો બનાવીએ. તો સૌપ્રથમ ખીચું બનાવવા માટે એક ખલની અંદર મેં 1 ચમચી જેવું જીરું એડ કર્યું છે અને તેની સાથે જ આપણે 1 ચમચી જેવો અજમો એડ કરવાનો છે. હવે આ બંને મસાલાને આપણે દરદરા વાટી લેવાના છે. આ રીતે બંને મસાલાને થોડાક દરદરા વાટીને ખીચાની અંદર એડ કરીશું તો તેની ફ્લેવર અને ખીચાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ ટ્રીક તમે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હવે તે જ ખલની અંદર મેં 2 નંગ જેવા તીખા મરચાં એડ કર્યા છે. તેને પણ વાટી અને તેની પણ આપણે પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણી મરચાંની પેસ્ટ પણ બનીને તૈયાર છે. હવે ખીચું બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. હવે તે જ વાટકીના માપથી આપણે 4 વાટકી જેવું પાણી લેવાનું છે. ખીચું જો તમે આ રીતે એકદમ પરફેક્ટ માપ લઈને બનાવો તો તમારું ખીચું પણ એકદમ લારી પર મળે તેવું જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આપણે 4 વાટકી જેવું પાણી પેનની અંદર એડ કરી દઈશું. હવે આ પાણીને આપણે ઢાંકી અને 5 મિનિટ માટે ગરમ થવા માટે મૂકી દઈશું. હવે 5 મિનિટ પછી આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે તેની અંદર આપણે 1 ચમચી મીઠું એડ કરી દઈશું. તેની સાથે જ આપણે જે જીરું અને અજમાને દરદરો વાટીને રાખ્યો હતો તે અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે પણ તેની અંદર એડ કરી દઈશું. હવે પેનને ઢાંકી અને ફરીથી પાણીને આપણે 5 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી બધા જ મસાલા, જીરું, અજમો અને મરચાંની ફ્લેવર આપણા પાણીની અંદર ખૂબ જ સરસ આવી જશે. હવે લાસ્ટમાં તેની અંદર અડધી ચમચી કરતાં પણ ઓછો એટલે કે પોણી ચમચી અથવા તો 2 ચપટી જેવો ખાવાનો સોડા અથવા તો પાપડ ખાર એડ કરવાનો છે. હવે બધી જ વસ્તુને બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. મેં અત્યારે ખાવાનો સોડા એડ કર્યો છે. હવે આપણે 4 વાટકી પાણી લીધું હતું તેની સાથે આપણે 1 વાટકી ચોખાનો લોટ લેવાનો છે અને આ રીતે થોડો થોડો અંદર એડ કરતા જઈશું અને તેને મિક્સ કરતા જવાનું છે. તો હવે આપણું લોટ અને પાણી એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે તમારું ખીચું વધારે પડતું ડ્રાય બની ગયું છે તો તેની અંદર તમારે અડધી વાટકી જેવું ગરમ પાણી એડ કરી દેવાનું અને ફરીથી ખીચાને મિક્સ કરી લેવાનું. તો તમારું ખીચું એકદમ પરફેક્ટ બની જશે. અથવા તો તમને એવું લાગે કે તમારું ખીચું વધારે પડતું લિક્વિડી અથવા તો ઢીલું બની ગયું છે તો તેની અંદર તમારે 2 થી 3 ચમચી જેવો વધારે ચોખાનો લોટ એડ કરી દેવાનો અને ફરીથી તેને બરોબર મિક્સ કરી લેવાનું. તો તમારું ખીચું એકદમ પરફેક્ટ બની જશે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈશું અને તેને પણ હલાવી અને બરોબર મિક્સ કરી લઈશું. ક્યારેક એવું બનતું હોય છે કે જે આપણે ચોખાનો લોટ લીધો હોય છે તે ચોખા વધારે પડતા જૂના હોય તો વધારે પાણીને એબ્ઝોર્બ કરે છે અથવા તો નવા ચોખા હોય તો ઓછા પાણીને એબ્ઝોર્બ કરે છે. પરંતુ જો તમે મારા આ માપથી ખીચું બનાવશો તો તમારું ખીચું એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણું ખીચું બિલકુલ પણ કાચું ના રહે તેની એક ટ્રીક આજે બતાવીશ. આ રીતે આપણે રોટલી ભાખરીનો તવો હોય તેને નીચે રાખી દઈશું અને ગેસ ચાલુ કરી દેવાનો છે. હવે જે આપણે ખીચાનું પેન છે તેને તેની ઉપર રાખી દઈશું અને ઢાંકી અને 5 થી 7 મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો હવે 7 મિનિટ પછી આપણું ખીચું એકદમ સરસ બફાઈ ગયું છે. તેને સર્વ કરી દઈશું. જે રીતે માર્કેટમાં પડિયાની અંદર ગરમા ગરમ ખીચુંને સર્વ કરવામાં આવે છે તે જ રીતે મેં સર્વ કર્યું છે. તો દરેક ગુજરાતીઓનું ફેવરેટ એવું ગરમા ગરમ આપણું ખીચું બનીને તૈયાર છે.
તો હવે આપણા ગરમા ગરમ ખીચાની ઉપર લાસ્ટમાં તેની ઉપર આપણે થોડુંક સિંગ તેલ એડ કરી દઈશું અને તેની ઉપર થોડોક અચાર મસાલો પણ એડ કરી દઈશું. તો નાની મોટી ભૂખમાં ખાઈ શકાય એવું આપણું ગરમા ગરમ ખીચું બનીને તૈયાર છે. તો તમે પણ મારી આ રીતથી ખીચું બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. મારી ગેરંટી છે કે તમારું ખીચું પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. અને હા, આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.